પાંચ રાજ્યોની વિધાનસભા ચૂંટણીના પરિણામો સામે આવી રહ્યા છે, જેમાં ઉત્તરપ્રદેશ, ઉત્તરાખંડ, ગોવા, મણિપુરમાં કેસરીઓ લહેરાતો દેખાઈ રહ્યો છે, જ્યારે કે પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર બનવા જઈ રહી છે. ત્યારે આ વિડીયોમાં ઉત્તરપ્રદેશમાં ભાજપની જીતના કારણો ઉપર ચર્ચા કરીશું. છેલ્લા 3 વર્ષમાં ઉત્તરપ્રદેશમાં કોઈ પણ પાર્ટીએ સતત 2 જીત હાંસલ નથી કરી. યોગી આદિત્યનાથના નેતૃત્વમાં આ થતું દેખાઈ રહ્યું છે. આ ચૂંટણીને ઘણા રાજકીય વિશ્લેષકો 2024ની લોકસભા ચૂંટણીની સેમીફાઇનલ તરીકે જોઈ રહ્યા છે, તો ઘણા તેને યોગી આદિત્યનાથની રાજકીય કારકિર્દી માટે મહત્વની માની રહ્યા છે. દિલ્હીનો રસ્તો ઉત્તરપ્રદેશથી થઈને જાય છે, ત્યારે ઉત્તરપ્રદેશમાં હવે યોગી અને મોદી બ્રાન્ડ વધારે મજબૂત બનતી દેખાઈ રહી છે. ખેડૂત આંદોલનની અસર પંજાબ કે યુપી બંને રાજ્યોમાં જોઈ શકાતી નથી. નિષ્ણાતોના મતે નવા કૃષિ કાયદાઓ પાછા ખેંચી લઈને મોદી સરકારે પોતાનું નુકસાન રોકી લીધું છે. ખેડૂત નેતાઓએ પંજાબમાં જુદી પાર્ટી બનાવીને ચૂંટણી લડવાનો નિર્ણય કર્યો હતો, જેનો લાભ તેમને પંજાબમાં મળ્યો નથી. ચૂંટણીની તારીખોની જાહેરાતના તુરંત બાદ અને ટિકિટ વહેંચણીથી પહેલા ઘણા બિન યાદવ ઓબીસી નેતાઓએ ભાજપનો સાથ છોડીને સમાજવાદી પાર્ટીમાં જોડાયા હતા. સ્વામી પ્રસાદ મૌર્ય, ધર્મસિંહ સૈની અને દારાસિંહ ચૌહાણ જેવા નેતાઓ પાર્ટી બદલીને અખિલેશ યાદવ સાથે જોડાઈ ગયા હતા. જો કે આ ચૂંટણીમાં આ વોટ બેંક સમાજવાદી પાર્ટી તરફ પૂરો ભરોસો દર્શાવી રહી હોય એવું દેખાઈ નથી રહ્યું. અખિલેશ યાદવે અગાઉની ચૂંટણીના પરિણામોમાંથી શીખ લેતા બહુજન સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસ જેવા દળો સાથે સમજૂતી ન કરી અને રાષ્ટ્રીય લોકદળ, ઓમપ્રકાશ રાજભરની સુહેલદેવ ભારતીય સમાજવાદી પાર્ટી સાથે ગઠબંધન કર્યું. પ્રાથમિક પરિણામોને જોતા લાગે છે કે સમાજવાદી પાર્ટીને તેનો લાભ થયો છે. ચૂંટણી પંચની વેબસાઇટ પ્રમાણે આ ચૂંટણીમાં ભાજપનો વોટ શેર જેટલો વધ્યો છે, એવી જ રીતે અખિલેશનો વોટ શેર પણ વધ્યો છે. આ ચૂંટણીમાં ભાજપ મુદ્દાઓના કોકટેલ સાથે ચૂંટણી મેદાનમાં ઉતર્યું હતું. જ્યાં જરૂર પડી ત્યાં વિકાસનો સહારો લીધો. ટિકિટ વહેંચણી વખતે મુસ્લિમોને વધારે ટિકિટ નહીં આપવાની જૂની રણનીતિ ચાલુ રાખી હતી. નિષાદ પાર્ટી અને અપના દલ જેવી પાર્ટીઓનો સાથ લીધો. જો કે ચૂંટણી સભાઓની વાત કરીએ તો ભાજપે સમાજવાદી પાર્ટીના રાજ દરમિયાન કાયદો અને વ્યવસ્થાનો મુદ્દો પણ ઉઠાવ્યો. બીજી તરફ અખિલેશ યાદવે પોતાની રેલીઓ અને સંબોધનોમાં હાથરસ અને ઉન્નાવની ઘટનાઓનો ઉલ્લેખ કર્યો. બેરોજગારીના આંકડાઓ વિશે વાત કરી મોંઘવારીનો ડર પણ લોકોને બતાવ્યો. જો કે પરિણામોને જોતા લાગે છે કે યુપીના લોકો લાભાર્થી સ્કીમના ફાયદાઓથી વધારે ખુશ છે. કિસાન સન્માન નિધિ ઉપરાંત મફતમાં રાશનની ભાજપની યોજના કામ કરી ગઈ છે.